पुरीमां आतंकी हुमला बाद गुजरातमां सुरक्षा वधारी, एरपोर्ट, रेलवे स्टेशन सहित महत्वना स्थळोए सघन सुरक्षा। जूनागढ़ जूथ अथड़ामण में एक की हत्या बाद गैंगवॉर, हत्या की अदालत में त्रण युवाओं की हत्या, 36 कलाक में 5 हत्या की हड़कंप। गुस्साभरा आरडी एक्सटेंडिंग केस में 23 वर्ष की वॉन्टेड आरोपी झड़पायो, अब्दुल सत्तार बाटलीवाला ईपीएस की गिरफ्त में। बनासकांठा आमिरगढ़ में भेदी रोग भेद आश्रित में राय नाम वायरस हो तबीब प्राथमिक तारण, हजू 8 मेडिकल टीम कार्यरत। भोपाल में मतदार यादी सुधारणा कार्यक्रम में पोलम पोल, महिला बूथ लेवल ऑफिसर स्थाने फरज बजावतो हतो महिला पति, चूंटणी अधिकारी वीटीवी सवालों से भाग्या। सौराष्ट्र मध्य और दक्षिण गुजरात में मेघमहर, शत्रुंज सहित अनेक डेम में नवा नीर की आवक। नमस्कार दर्शक मित्रों, हूं जिगर देवाणी, आपनु स्वागत करू छू न्यूज रूम लाइव थी। आज गुजरात में जम्मू काश्मीर में थयेला उरी हुमला बाद वधु एक मोटो खुलासो थयो छे। आ खुलासा प्रमाणे सरहद पार ना अलग अलग आतंकी जूथोए भारत में घुसणखोरी करी छे, जेमांथी एक जग्याए उरी में आतंकी हुमला ने अंजाम आप्यो छे, तो अन्य एक जत्थो पूंछ रवाना थयो होवानुं सामे आव्युं छे। आतंकी हुमला ने पगले एलर्ट जाहिर करी देवायुं छे, साथी ज पूंछ तरफ रवाना थयेला आतंकी जूथ माटेनी शोधखोळ पण शुरू कर देवाई है। तो वधु एक आतंकवादियों की टुकड़ी पर काश्मीर में आज छुपायेली होवाना समाचार प्राप्त थया छे। जम्मू ना बारामूला ना उरी सेक्टर स्थित सेना हेडक्वार्टर पर आतंकियों थी हुमला कर्यो छे। आ हुमला में 70 जवानों शहीद थया छे, जेने लईने आईबी द्वारा देशभर ना राज्यों सहित गुजरात में एलर्ट जाहिर करवामां आव्यु छे। तो अमदावाद एरपोर्ट पर विशेष सुरक्षा वधारी देवामां आवी छे। गुजरात में महत्वना तमाम रेलवे स्टेशन पर सुरक्षा वधारी देवामां आवी छे, तो तमाम एरबेस स्टेशन पर एलर्ट आदेश आपी देवाया छे। अमदावाद एरपोर्ट पर सीआईएसएफ सहित बीएसएफ जवानों पेट्रोलिंग कर रहा है, साथ साथ विदेश से आती फ्लाइट और डोमेस्टिक फ्लाइट मुसाफरों पर चेकिंग वधारी देवामां आव्यु छे। एरपोर्ट पर सुरक्षा में कोई खामी न सर्जाय ते माटे डॉग स्क्वॉड पर सतत वॉच राखी रही है, शंकास्पद चीज वस्तुओं चेकिंग करवामां आवी रह्युं छे। महत्वनुं छे के आईबीए बे दिवस पहला देश के एरपोर्ट और एरबेस पर आतंकी हुमला की आशंका व्यक्त करी थी। आज अचानक देश राज्य एवं जम्मू काश्मीर उरी सेक्टर में आवेला एरबेस पर हुमलो थता 17 जवानों शहीद थया छे, ज्यारे 20 थी वधु जवानों घायल थया छे। उरी में थयेला आतंकी हुमला ने पगले गुजरात में आईबी द्वारा एलर्ट जाहिर करवामां आव्युं छे अने सुरक्षा व्यवस्था सघन करवामां आवी छे। आ उपरांत रेलवे स्टेशन पर पण सुरक्षा वधारवामां आवी छे। तो बात करीशुं वरसादनी रीएंट्रीनी। तो मेघराजा भंडार थी गया है, अमदावाद में वरसाद शुरू थी गयो। जी हाँ, बात कर अमदावाद शहर की, तो शहर में भारे पवन साथ अंधारपट छवाई गयो, खास कर पूर्व विस्तार में पवन साथ वरसाद वरसी रो। मणिनगर, अमराईवाड़ी, ओढ़व और नारोल में वरसाद, साथ साथ नरोड़ा, हाटकेश्वर और खोखरा में वरसाद, साथ साथ शहर में धूल की डमरी उड़ी रही है। अमदावाद शहर में भारे पवन साथ अंधारपट छवाई गयो छे, जेमां खास करीने पूर्व विस्तार की बात करवामां आवे तो पूर्व विस्तार ना मणिनगर, अमराईवाड़ी, ओढ़व और नारोल में वरसाद छे, साथ साथ नरोड़ा, हाटकेश्वर और खोखरा में पण वरसाद पड़ी रह्यो छे। बात करी राज्य में मेघराजा थे फरी वंडाण की, तो सौराष्ट्र सहित दक्षिण मध्य और उत्तर गुजरात में मेघराजाए फरी एक बार धमाकेदार रीएंट्री करी है। सूरत में फरी एक वक्त मेघराजाए पधरामणी करी है। छेल्ला बे दिवस थी वातावरण में बदलाव बाद वरसादी आगाही असर सूरत शहर में जोवा मळी है।
શહેરના કેટલાય વિસ્તારોમાં વરસાદનું આગમન થયું અને ખેડૂતો સહિત લોકોએ ગરમી સામે રાહતનો હાશકાર અનુભવ્યો છે। खेड़ा खटलाल ना बाजकपुर में 20 मकानों पर 10 वीजपोल पड़ा था। वरसाद और वावाजोड़ा ने कारण वीजपोल और वृक्षों धराशायी थे। आ समग्र घटना में कोई जानहानि समाचार नहीं। आ घटना पछी तंत्र की बेदरकारी सामे आवी छे। एमजीवीसीएल नो प्री मॉन्सून प्लान मात्र कागड़ पर रहता आ घटना घटवा पामी छे। प्री मॉन्सून प्लान पाछळ तंत्र द्वारा लाखों रूपया नुकसान थवा पाम्यु छे। एमजीवीसीएल प्री मॉन्सून प्लान पर कागड़ पर हतो ते वात स्पष्ट आवी छे। कारण के कटाना बाजकपुर में मकानों पर वीजपोल पड़ा, मोड़ी रात में 10 वीजपोल 20 मकान पर पड़ा, जेथी करीने बेदरकारी स्पष्ट रीते सामे आवी छे। मध्य गुजरात आणंद में वरसाद धमाकेदार एंट्री करता वातावरण में ठंडक प्रसरी उठी थी। आ वरसाद पड़ता समग्र विस्तार में लोग गर्मी साथ ठंडक की राहत अनुभव्या था। वरसाद पड़तानी साथे ज खेडूतोना उभा पाक जेवा के डांगर कपास बाजरी तथा शाकभाजी ने जीवदान मळ्युं हतुं अने खेडूतोमां आनंदनी लहेर जोवा मळी हती। वरसादनी आजे वी एंट्री थई छे तेनाथी कही शकाय के समग्र शहरवासीओ आनंदनी लागणी अनुभवी रह्या छे। खास करीने जे खेडूतो जो क्या क्या मानता था कि वरसाद खेचाई गयो छे, हवे कदाच वरसाद नहीं पड़े तो पाक ने मोटा पाये नुकसान थशे, खेडूतो में पण आनंद की लागणी जोवा मळी रही छे। आ तरफ गीर सोमनाथ जिला में वरसाद पुनः आगमन थता लोगों में खुशी की लहर सामे आवी हती। सवारे मेघराजाए विराम लीधा बाद फरी एक वक्त बपोरे री एंट्री करता खेडूतो सहित स्थानिकों में खुशी की लहर सामे आवी छे। खेडूतो में खुशी की लहर जोवा मळी छे। मेघराजा की जी रीते री एंट्री थी छे, गीर सोमनाथ दृश्य अमे आपने बताई रहा छे कि जेमा खूब ज मुसळधार वरसाद पड़ी रह्यो छे, जेने तमामे तमाम लोग माणी रह्या छे। तो सौराष्ट्र में पण मेघराजाए मेहर वर्षावता स्थानिकों में खुशी की लहर सामे आवी हती। अमरेली जिला में सावरकुंडला, राजूला, जाफराबाद, बाबरा खांबा, बगसरा वगैरह तालुका में 1 થી લઈને 3 ઇંચ जो वरसाद पड़ो थो। वरसाद की आवक वत्ता ज अमरेली केवी डेम में 2 ફૂટ जो नव पानी उमेरायू थू। પાછે અમરેલીના દ્રશ્યો કે જેમાં અનેક ડેમોમાં પાણીની આવક વધી છે, લોકોમાં આ પાણીને લઈને ખૂબ જ ખુશીની લહેર જોવા મળી હતી। સાર્વત્રિક વરસાદ લગભગ કહી શકાય કે ચારે બાજુ જોવા મળી રહ્યો છે। તો આ તરફ જૂનાગઢના ભેંસાણમાં પણ અત્યાર સુધીમાં 3 ઇંચ જેટલો વરસાદ પડ્યો તો શહેરના વિવિધ વિસ્તારોમાં મેઘરાજા રી એન્ટ્રી કરતા ખુશીની લહેર સામે આવી છે। तो आज जूनागढ़ के ज्या वरसाद वरस्यो छे, भेंसाण में 3 ઇંચ वरसाद वरस्यो अने आ वरसाद ने माणवा तमामे तमाम लोग रस्ता पर उतरी आया था। शहर में खूब धोधमार वरसाद चालू छे, विविध विस्तारों में आ वरसाद जोवा मळी रह्यो छे। श्रावण तो क्यारनो ए पूरो थई गयो अने हवे भादरो पण पूरो थवामां आवशे, एवामां वरसादे राज्य में फरी एंट्री करी छे। छेल्ला 24 કલાક में राज्य में 11.48 ઇંચ जेटलो वरसाद नोंधायो, जेमां 21 जिला 131 तालुकाओं में वरसाद पड़ो छे। एमां सौथी वधु अमरेली राजूला में 4 ઇંચ वरसाद नोंधायो छे। वरसादे फरी एंट्री करता जगत तो साथ राजी थई गयो छे। अमरेली में जाफराबाद दरिया में करंट लागवाना समाचार मळी रह्या छे, त्यारे दरिया में करंट होवाना समाचार मळता ज 500 જેટલી બોટ કિનારે લાગરી દેવાઈ છે, તેમજ માછીમારી કરતી અન્ય બોટને પણ કિનારે આવવાના આદેશ આપી દેવાયા છે। જૂનાગઢમાં ખૂન કા બદલા ખૂન ખેલાયો, જી હા, 36 કલાકની અંદર 5 હત્યાને અંજામ આપવામાં આવ્યો છે।
અત્યારની અદાવતમાં ત્રણ યુવાનોની હત્યા કરાઈ તો જૂથ અથડામણમાં એક હત્યાની બાદ ગેંગ વોર થવા પણ સક્રિય થઈ ગયું છે। पेसेंजर बेसाड़वानी बाबते थयेली बोलाचाली में रिक्शा चालक की हत्या बाद अदालत में वधु त्रण लोकोनी हत्या करवामां आवी छे। आ घटना बाद जूनागढ़ में कायदो और व्यवस्था पर सवाल उठी रहा है। उल्लेखनीय है कि शनिवार मोड़ी रात्र रिक्शा चालक किशन मोरी की हत्या करवामां आवी हती, जेनी अदावत राखी हत्या में संडोवायेला त्रण शख्सों की हत्या कर देवामां आवी छे। किशन मोरी की हत्या थयेली हत्या बे रिक्शा चालकों वच्चे अगाउ कोई माथाकूट थयेली एना अनुसंधाने थयेली। ए हत्याना आरोपी मुकेश અને એની સાથે બીજા બે ઈસમોની અત્યારે લાશ મળેલી છે। અમારું પ્રાથમિક અનુમાન એવું છે કે કાલે જે હત્યા થયેલી એની અદાવતમાં હત્યા થયેલી હોવી જોઈએ, તેમ છતાં અત્યારે ઇન્ક્વેસ્ટ ભર્યું છે, ઈડી દાખલ થયેલ છે અને મરણ જનારના કોઈ સગા સંબંધીનો અમે અત્યારે સંપર્ક કરી રહ્યા છીએ, ત્યારબાદ આગળની કાર્યવાહી કરવામાં આવશે। જ્યારે અન્ય એક બનાવમાં પેરોલ પર છૂટીને આવેલા આરોપી જાવેદ ખાનની હત્યા થઈ છે। જમાલવાડી વિસ્તારમાં રહેતો જાવેદ ખાન તેના મિત્ર હનીફ સાથે મજેવડી દરવાજા વિસ્તારમાં પસાર થઈ રહ્યો હતો ત્યારે કારમાં ધસી આવેલા દાદુ નૂર મહમદ તથા તેના બે પુત્રો ઇકબાલ અને એજાજ સહિત ચાર શખ્સોએ કુહાડી વડે હુમલો કરી ફરાર થઈ ગયા હતા। પોલીસના જણાવ્યા અનુસાર મૃતકના ભાઈ અને ભાણેજને હુમલો કરનારા શખ્સો સાથે થોડા દિવસો અગાઉ મારામારી થઈ હતી, જેના મન દુઃખમાં આ ઘટના બની છે। કિશાભાઈ મૂળભાઈ મોરી તથા તેના ભત્રીજા વાંદા ફાટક બાજુ ઘાસ કાપવા માટે જતા હતા તે સમય દરમિયાન વિશ્વકર્મા સોસાયટી પાસે પોતાનું બાઇક ઊભું રાખી ઊભા હોય ત્યારે ચાર દિવસ અગાઉ પોતાને રિક્ષામાં પેસેન્જર ભરવા બાબતે મરણજનારને બાવાજી રિક્ષાવાળા સાથે માથાકૂટ થયેલી હોય તેનું મંદુક રાખીને બાવાજી રિક્ષાવાળાએ તેના પર શરીરે હુમલો કરી અને મોત નિપજાવેલ હોય। એક તરફ સમગ્ર બનાવને પગલે કાયદો વ્યવસ્થા પર સવાલ ઉઠી રહ્યા છે અને બીજી તરફ લોકોમાં ભયનો માહોલ સર્જાયો છે। હવે જોવાનું એ રહ્યું કે તપાસ બાદ શું બહાર આવે છે। બિપિન પંડ્યા સાથે વીટીવી ન્યૂઝ જૂનાગઢ। અમદાવાદના વાડજ વિસ્તારમાં શંકાને કારણે પતિ પત્નીના સંબંધો લુહેવાળ બન્યા છે। પતિના ચારિત્ર પર શંકા રાખીને खुद पति पत्नी ने मौत ने घाट उतारी दी थी। खानगी बिजनेस करता सुनील ना प्रतीक्षा साथे 8 वर्ष पहला लग्न थया था, जो कि वेमिला पति एकमात्र शंका ने कारण पोतानी ज पत्नी ने तीक्ष्ण हथियार ना घा जीती गई पहला मार थी नीचे फेंकी देता पत्नी नु घटना स्थल पर ज मौत निपजी हतु। स्थानिक पुलिस ने समग्र घटना की जांच थता तेमणे गणतरीना कलाकों में ज आरोपी पति की धरपकड़ कर लीधी छे अने आगळनी कार्यवाही तेज करी छे। હત્યા પાછળનું કારણ બંનેના આંતરિક મતભેદ છે, કોઈ મનદુખ છે। છેલ્લા દશક દિવસથી આ એક આદમીનાથી આ ચાલતું હતું એવું જાણવા મળેલ છે હાલ પૂરતું। પોલીસ તપાસની અંદર શું શું પુરાવા મળી આવ્યા છે અને આરોપી પકડાઈ ગયો છે? પોલીસ તપાસમાં ઉપર જોતા પ્રથમ તેમને સ્ટેબિંગ કર્યું છે જમણી બાજુ એવું જણાઈ આવે છે, લોહીના દાગ મળેલ છે અને ત્યારબાદ ઉપરથી બેનને નીચે ફેંકી દીધેલ છે। શહેરના નવરંગપુરા વિસ્તારમાં આવેલી બેંક ઓફ ઇન્ડિયા સોસાયટીમાં રહેતા એક વૃદ્ધની લૂંટના ઈરાદે હત્યાની ઘટના સામે આવી છે। 72 વર્ષીય વૃદ્ધ મહિલાનો એકલતાનો લાભ લઈ લૂંટ કરી હતી। વહેલી સવારે ઘરમાંથી તેમનો મૃતદેહ મળી આવતા સમગ્ર વિસ્તારમાં ચકચાર મચી ગઈ હતી। પોલીસે ઘટના સ્થળ પર પહોંચી સમગ્ર ઘટનાની તપાસ હાથ ધરી હતી, જેમાં પ્રાથમિક માહિતી અનુસાર સોનાના દાગીનાને મોબાઈલ સહિત ઘરમાંથી કોમ્પ્યુટરનું સીપીયુ પણ તસ્કરો લૂંટી ગયા છે। મૃતક નિર્મલાબેન ને 4 સંતાન છે, જેમાંથી 2 સંતાનો વિદેશમાં રહે છે તો અન્ય 2 અમદાવાદના નહેરુનગર અને વેજલપુરમાં રહે છે। જો કે બનાવની જાણ ત્યારે થઈ જ્યારે દૂધ આપવા આવેલી વ્યક્તિને રોજની જેમ દૂધનું વાસણ નહીં મળતા પાડોશીને જાણ કરી હતી, ત્યારે જ પાડોશીને પણ ઘટનાની જાણ થઈ હતી। આ મામલે પોલીસની તપાસ હાલ ચાલુ છે।
હવે પછીથી દરેક બાબતોમાં તપાસ કરી, દરેક દિશાઓમાં તપાસ કરી, કયા કયા એના કારણ હોઈ શકે એ તમામની તપાસ કરી આગળની કાર્યવાહી હાથ ધરાવશે. તિજોરી કે કબાટ કે ઘરના બીજા કોઈ જગ્યાએથી તોડી અને બીજી કોઈ કિંમતી સરસામાની ચોરી કરેલી નથી. પ્રાથમિક તપાસ હાલ જે આજુબાજુના કેમેરા, કોણ માણસ આવેલું, આજુબાજુના શાહેદો જે વિસ્તારમાં તેઓના પણ નિવેદનો મળે, તેઓને પૂછપરછ કરી, તેમના પરિવારની પૂછપરછ કરી કે તેમને કોઈની સાથે કઈ અણબનાવ હતું કે કેમ, કે ભાઈ આ કેવા કારણોસર થઈ, એ બાબતની વિગતવાર પૂછપરછ કરી આગની તપાસ હાથ ધરી છે. દેશમાં મહિલા સમર્થનમાં અનેક કાયદાઓ હોવા છતાં પણ આજે પણ દેશમાં મહિલાઓ સલામત નથી. નાના એવા ગામડાથી માંડીને મેટ્રો સુધી આવી ઘટના સામે આવ્યા કરે છે. આવી જ એક ઘટના બની છે અમદાવાદમાં. નરુપુરા વિસ્તારમાં નોકરીની લાલચ આપી જાતીય શોષણ કરતા સમગ્ર વિસ્તારમાં ચકચાર મચી ગઈ. જરૂરિયાતમંદ મહિલા નોકરી માટે ગઈ પણ બોસનો મુખોટો પહેરીને બેઠેલા હવસખોર શખ્સોએ યુવતીની મજબૂરીનો ફાયદો ઉઠાવી પોતાની વાસ્તાનો શિકાર બનાવી. પણ બહાદુર યુવતીએ નરાધમોને બેનકાબ કરવા પોલીસ સ્ટેશન પહોંચી ત્રણ શખ્સો વિરુદ્ધ ફરિયાદ કરી છે. હાલ પોલીસે નોકરીના બહાને બળાત્કારના કેસમાં ત્રણ આરોપી વિરુદ્ધ ગુનો દાખલ કરી કાર્યવાહી હાથ ધરી છે. આણંદના આસોદર ગામે વેપારીના પુત્રનું બેકરોડની ખાંડણી માટે મર્ડર કરનાર આરોપીને ઝડપવામાં પોલીસને સફળતા મળી છે. ઉલ્લેખનીય છે કે શનિવારે એકલવ્ય પટેલના દીકરાનું અજાણ્યા શખ્સોએ અપહરણ કર્યું હતું. આરોપીએ જણાવ્યું કે જૈમિન પટેલના વાવરુ જગ્યાએ પેટ્રોલ છાતી સળગાવી દીધો હતો અને પછી જૈમિનના પિતાને ફોન કરી 2 કરોડની ખાંડણી માંગી હતી. જે મામલે પોલીસે 4 આરોપીની ધરપકડ કરી છે. હાલ પોલીસ આ ઘટના અંગે વધુ તપાસ કરી રહી છે. લોકોએ બપોર 16 તારીખે બપોરે જ જમીનભાઈને કોઈ કામથી બોલાવ્યો, કારણ કે એમાં જે એક આરોપી છે તેનું નામ છે હિતેન્દ્રસિંહ બહાદુરસિંહ જાડેજા. એમની દુકાન જમીનભાઈના ફાધર જે એકલવ્યભાઈ છે એના કોમ્પ્લેક્સમાં જ આવી છે. એના ફાધરે મતલબ એકલવ્યભાઈએ હિતેન્દ્રને આ દુકાન ભાડે ઉપર આપી હતી. પહેલાથી જ ઓળખતા હતા, એને ખબર હતી હિતેન્દ્રને કે એકલવ્યભાઈના છોકરા છે, દીકરો છે જૈમિન, અને પૈસા વાળિયા સામી છે તો આ લોકોને પૈસાની જરૂર હતી તો એમને આ રીતે અગવા કરીને એક્સટોર્શન કરીને પૈસા મળી શકે છે. ગોસાબારા આરડીએક્સ ટ્રેનિંગ કેસમાં અત્યાર સુધીમાં 40 આરોપીઓની ધરપકડ થઈ છે અને હજુ 16 આરોપીઓ વોન્ટેડ છે. અબ્દુલ સત્તાર બાટલીવાલા એટીએસની ગિરફ્તમાં, 23 વર્ષથી વોન્ટેડ હતો. આરડીએક્સ લેન્ડિંગની કામગીરી કરતો હતો. મુંબઈમાં પોશ વિસ્તારમાં વેપારી બની બેઠો હતો. એટીએસનું કહેવું છે કે બાબરી મસ્જિદના ધ્વંસનો બદલો લેવા માટે 1993માં દાઉદ ઇબ્રાહીમ, છોટા શકીલ સહિત પકડાયેલા અનેક આરોપીઓએ દુબઈમાં એક મીટિંગ કરી. એમાં કરાચીથી દરિયાઈ માર્ગે મોટી માત્રામાં હથિયારો અને આરડીએક્સ ભારતમાં પહોંચાડ્યું હતું, જેમાં અબ્દુલ સત્તાર બાટલીવાલાની પણ સંડોવણી હતી. તપાસ દરમિયાન એક અબ્દુલ સત્તાર ઇસ્માઇલ નૂર મોહમ્મદ બાટલીવાલા કરીને નામ ખુલ્યું હતું. એને ઘણી વખત પોલીસ ગોતતી હતી પણ મળી આવ્યો નહોતો. એ બોમ્બેનો રહેવાસી હતો એટલે એનું વોરંટ 70 મુજબનું કાઢ્યું હતું અને 70નું વોરંટ અમારી જોડે હતું. તો અમારા પીએસઆઈ જાદવ તેમજ ગોલેકર ને બધા તપાસ કરતા કરતા એમને હકીકત મળી કે હાલમાં આરોપી બોમ્બેમાં બાંદ્રા વિસ્તારમાં રહે છે. એટલે અમારા પીઆઈ જાદવ, ગોલેતર, નિખિલ બ્રહ્મભટ્ટ છે અને બીજા ટીમ બનાવીને એ લોકો ત્યાં ગયા. પછી ત્યાં વોચ કરી એ દરમિયાન ખબર પડી કે આની ખારમાં એક વુડનની ફેક્ટરી છે ને, ઓફિસ રાખેલી. એટલે વોચ કરીને એ માણસને ખારની એની ઓફિસ ખાતેથી પકડેલો. દાઉદે પાકિસ્તાન મરીન એજન્સીની મદદથી દરિયા કિનારામાં હથિયારો મુંબઈ અને પોરબંદર ઉતારવામાં આવ્યા હતા. આ હથિયારો સમગ્ર દેશમાં મોકલવામાં આવ્યા હતા. પોલીસે જે તે સમયે અનેક હથિયારો કબજે પણ કર્યા હતા. જોકે આરોપી અબ્દુલ સત્તાર બાટલીવાલાનું નામ પોલીસ ચોપડે આવતા તેને પોતાનું મકાન બદલી નાખ્યું. આરડીએસ લેન્ડિંગ થયા પછીનો રોલ નથી, પણ લેન્ડિંગ થયું એની તપાસ કરી કે ભાઈ આ લેન્ડિંગ થયું તો ક્યાંથી આવ્યું, તો કે કરાંચીથી, કઈ રીતે મોકલાયું, તો કે આ દુબઈમાં મીટિંગ થઈ હતી દાઉદની, મોહમ્મદ દોસાની ને લોકોની, અને એ મીટિંગમાં વ્યક્તિ હાજર હતો અને આણે ઘણો બધો રોલ ભજવેલો હતો. એટલે આ આગળ કહી શકે કે એમાં મીટિંગ પછી શું શું કર્યું. ગોસાબારા આરડીએક્સ લેન્ડિંગ કેસમાં વોન્ટેડ સવાલ એવો ઉભો થાય છે કે વોન્ટેડ થયા બાદ
આરોપી અબ્દુલ સત્તાર બાટલીવાલા દાઉદ સાથે સંપર્કમાં હતો કે કેમ, અને આરોપીએ વોન્ટેડ થયા બાદ કોઈ ગુનાને અંજામ કેવી રીતે આપતો હતો. હાલ તો એટીએસે આરોપીને જામનગર પોલીસે સોંપવાની કાર્યવાહી હાથ ધરી છે. વીટીવી ન્યૂઝ અમદાવાદ. અમદાવાદના બોપલમાં મતદારી આદિ સુધારણા કાર્યક્રમમાં હોબાળો થતા સરકારી અધિકારીની પોલમપોલ સામે આવી હતી. બોપલ વિકેમ સ્કૂલમાં મતદારી આદિ ચકાસવા મહિલા બ્લોક ઓફિસરના સ્થાને તેમના પતિ ફરજ બજાવી રહ્યા હતા. બ્લોક ઓફિસર સોનલ પટેલના સ્થાને તેમના પતિ નોકરી પર ફરજ બજાવતા હોવાનું બહાર આવ્યું છે. જ્યારે સોસાયટીનું નામ મતદારી આદિમાં ન હોવાથી હોબાળો થયો હતો ત્યારે વિગત બહાર આવી હતી અને સન ઓપ્ટિમા સોસાયટીના રહીશોએ આ ગફલત પકડી પાડી હતી. જેના બાબતે વાત કરવામાં આવી હતી ત્યારે બ્લોક ઓફિસરના પતિએ બુદ્ધતાય ભર્યો જવાબ આપ્યો હતો. અધિકારી પત્ની પણ ફરજ પર પતિ. મતદાર યાદી સુધારણામાં અધિકારીઓને આરામ, અધિકારીઓની જગ્યાએ ફરજ પર પતિ. અમદાવાદના બોપલમાં મતદાર યાદી સુધારણા કાર્યક્રમમાં હોબાળો થતા એક સરકારી અધિકારીની પોલમ પોલ સામે આવી હતી. બોપલ બીકેએમ સ્કૂલમાં મતદાર યાદી ચકાસવા મહિલા બ્લોક ઓફિસરના સ્થાને તેમના પતિ ફરજ બજાવી રહ્યા હતા. બ્લોક ઓફિસર સોનલ પટેલના સ્થાને તેમના પતિ નોકરી પર ફરજ બજાવતા હોવાનું બહાર આવ્યું છે. જ્યારે સોસાયટીનું નામ મતદાર યાદીમાં ન હોવાથી હોબાળો થયો હતો ત્યારે આ વિગત બહાર આવી હતી અને સન ઓપ્ટીમાં સોસાયટીના રહીશોએ આ ગફલત પકડી પાડી હતી. વીટીવીની ટીમે આ સમગ્ર મામલે તપાસ કરી તો સ્થાનિકોએ અધિકારીઓની ઘોર બેદરકારી સામે રોષ ઠાલવ્યો હતો. ખરેખર તો એ વાત તમારી સાચી છે કે બીએલઓ તરીકે જેની નિમણૂક કરેલી હોય એમને જ આ કામગીરી કરવાની હોય છે, પણ ઇનલીગલી રીતે એમના મિસ્ટર સવારે 10 વાગ્યાથી હું આવ્યો છું કે 2:45 સુધી એ સતત ને સતત ભાઈ જ હતા, અને ત્યાર પછી એમને ખબર પડી કે આ પ્રકરણ લાંબુ અને આ લોકો વીટીવી વાળા આવી ગયા છે, એટલે એમણે એને ઘેરેથી એમના મિસિસને બોલાવી લીધા હોય એવું મને લાગે છે. જ્યારે આ બાબતે બ્લોક ઓફિસર સોનલ પટેલને વાત કરવામાં આવી તો તેમણે કંઈક આવો જવાબ આપ્યો હતો. બ્રેકમાં હું 1/2 કલાક માટે અહીંયાથી રિલીફ થવા માટે ઘરે ગઈ હતી અને ત્યારે મારું કામ અહીંયા પડી ના રહે એટલા માટે મેં મારા હસબન્ડને કીધું હતું કે એમને સમજાયેલું છે, એ પણ મને કોઓપરેટ ઘરે કરતા હોય છે, એટલે એમને મેં સમજાવ્યું તમે 1/2 કલાક અહીંયા ફોર્મ સ્વીકારવા માટે બેસો. આગામી સમયમાં રાજ્યમાં ચૂંટણી આવી રહી છે અને મતદારોને કોઈ મુશ્કેલી ન પડે તે માટે સરકાર દ્વારા ખર્ચ કરવામાં આવે છે, ત્યારે સરકારી અધિકારીઓની આવી લાલિયાવાડી ક્યાં સુધી ચાલશે, ક્યાં સુધી અધિકારીઓ સિસ્ટમને મજાક બનાવતા રહેશે? સૌથી મોટો સવાલ એ છે કે ક્યારે બેદરકાર અધિકારીઓ સામે પગલાં લેવાશે? સમસ્યા એ વાતની છે કે આવા અધિકારીઓને જનતાની કોઈ પડી નથી, બસ પોતાની જ ચિંતા કરવી વધારે પસંદ કરે છે. બ્યુરો રિપોર્ટ, વીટીવી ન્યૂઝ. હિંમતનગર વિધાનસભાના પૂર્વ ધારાસભ્ય અને હાલ દીવ દમણના પ્રશાસક પ્રફુલ્લ પટેલનો પાટીદારોએ અભિવાદન સમારોહ યોજાયો હતો. બીજી બાજુ કાર્યક્રમમાં કોઈ હોબાળો ન થાય તે માટે પાસતા કાર્યકરોને નજરકેદ કરી દેવાયા હતા. ઉલ્લેખનીય છે કે રાજ્યભરમાં પાટીદારોને ખુશ કરવા માટે ભાજપના નેતાઓનો અભિવાદન સમારોહ યોજાઈ રહ્યો છે, જો કે પ્રફુલ્લ પટેલના અભિવાદન સમારોહમાં કોઈ રાજકારણી ઉપસ્થિત રહ્યા ન હતા. પહેલી ઘટના છે કે જેમાં સમાજના તમામ ઘટકો એક મંચ ઉપર ઉપસ્થિત રહી અને આ પ્રકારનો જે કાર્યક્રમ, માત્ર એટલું નહીં, કદાચ કોઈ પણ જાતના હસ્તક્ષેપ વગર સંપૂર્ણ સફળતાથી આ કાર્યક્રમ કરવાનું જો કોઈ શ્રેય જતું હોય તો પાટીદાર સત્કાર સમિતિના ફાળે જાય છે એમ કહું તો કદાચ તથું ખોટું. જીતુ વાઘાણી જો પાટીદાર હોય તો મહેસાણાની ધરતી પર પગ મૂકીને બતાવે આવી ખુલ્લી ચેલેન્જ આપી છે ઉત્તર ગુજરાત પાસ કન્વીનર નરેન્દ્ર પટેલે. મહેસાણામાં ભાજપના પ્રદેશ પ્રમુખ જીતુ વાઘાણીની અધ્યક્ષતામાં સંગઠનની બેઠક યોજાવા જઈ રહી છે, ત્યારે પાટીદાર અનામત આંદોલનનું કેન્દ્ર બિંદુ રહેલા પાટીદાર સમાજે જીતુ વાઘાણીને થાળી વેલણથી વિરોધ કરવાનો કાર્યક્રમ યોજ્યો હતો. સુરત કરતા પણ મહેસાણામાં વાઘાણીનો વિરોધ થશે તેવી ચીમકી ઉચ્ચારી છે. આજ વિદ્યાર્થી દેશની આવતીકાલનું ભવિષ્ય છે.
આજ ઉદ્દેશ્ય ધ્યાનમાં રાખીને અમદાવાદના એસજી હાઈવે પર આવેલી ગણપત યુનિવર્સિટીમાં ખાસ કાર્યક્રમનું આયોજન કરાયું હતું. વિદ્યાર્થીઓનો અભ્યાસ સાથે સાથે અન્ય ઇતર પ્રવૃત્તિઓનો પણ વિકાસ થાય અને મલ્ટી ટેલેન્ટેડ બને તે માટે ગણપત યુનિવર્સિટી દ્વારા વીટીવી ન્યૂઝ ગુજરાતી અને રેડ એફએમના સંયુક્ત ઉપક્રમે શેરી નાટક, બોલિવૂડ ક્વિઝ, સોલો પર્ફોમન્સ જેવા અનેક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સમગ્ર ગુજરાતની અનેક કોલેજોએ ભાગ લીધો હતો અને વિદ્યાર્થીઓએ પોતાનામાં છુપાયેલું હુનર સ્ટેજ પર પ્રસ્તુત કરી સમાજને મેસેજ આપ્યા હતા. મહેસાણા જિલ્લાના રંડાલા ગામે એક ચમત્કારી ઘટના સામે આવી છે અને ભક્તોને જાણે સાક્ષાત ભગવાનના દર્શન આપ્યા હોય તેવો માહોલ સર્જાયો છે. ત્યારે શું છે આ સમગ્ર ચમત્કારી ઘટના જોઈએ અહેવાલમાં. આ છે વિસનગર તાલુકાનું રંડાલા ગામ, જ્યાં 500 વર્ષ જૂનું પૌરાણિક ગોગા મહારાજનું મંદિર આવેલું છે. આ મંદિરમાં આમ તો દરરોજ ભક્તો પૂજા કરવા માટે આવતા જ હોય છે, પરંતુ ભક્તો નાગના દર્શન કરવા ઉમટી પડ્યા છે. જુઓ, આ મંદિરમાં નાગે અડિંગો જમાવ્યો છે અને ફેણ ચડાવીને નાગ દાદા દર્શનાર્થીઓને દર્શન આપી રહ્યા છે. રાફડા આવીને 12 મૂર્તિઓ છે અડુસા જોડી, એ મૂર્તિના ઉપર ચડીને પછી અંદર દાખલ થયા. અંદર જઈને છોકરો શ્રીફળ ખા પ્રસાદી લેવા માટે આવેલો એટલે જોયો, એટલે બીવાઈને બહાર આવ્યો. પછી એક ભાઈ હાજર હતો રાકેશ કરીને, એને દરવાજો બંધ કર્યો. એના પછી ગોમત ચર્ચા થઈ કે મહારાજ આવ્યા એટલે દર્શન કરવા આવ્યા બધું. રંડાલા ગામના લોકો ગોગા મહારાજ પ્રત્યે અસીમ શ્રદ્ધા ધરાવે છે અને વર્ષોથી તેમની પૂજા કરી રહ્યા છે, તેમજ નજીકમાં આવેલા રાફડામાં ગામ લોકો દૂધ ચડાવે છે. એક નાગ લગભગ 2:30-3 વાગ્યાના સુમારે મંદિરમાં પ્રવેશીને બિલકુલ મૂર્તિઓ ઉપર, બિલકુલ નાગદાદાની જે ઓરિજિનલ મુદ્રા હોય મુદ્રામાં બેસીને સમગ્ર ગામની જનતાને દર્શન આપ્યો. એના પછી વાત વાયરલ થતો, આજુબાજુના ગામોના વણાગલા, અઠોર બધા ગામોની જનતા આવી એને પણ દર્શન કર્યા અને સતોય નાગદેવ ત્યાંથી તસના મસ નથી થયા. રંડાલા ગામમાં આ પ્રકારની ચમત્કારિક ઘટના પહેલી વાર બની હોવાનું ગામ લોકો જણાવી રહ્યા છે, ત્યારે આસપાસના ગામ લોકોને આ ચમત્કારિક ઘટના અંગે જાણ થતા મોટી સંખ્યામાં ભક્તોએ નાગદાદાના દર્શન કરીને ધન્યતાનો અનુભવ કર્યો. કમલેશ રાવલ, વીટીવી ન્યૂઝ, મહેસાણા. તો નજર કરીએ રિજિયોન એક્સપ્રેસ પર. સુરતના કુડસર ગામે ગ્રામ વિકાસ સમિતિ દ્વારા દૂધ મંડળી ખાતે રક્તદાન શિબિરનું આયોજન કરાયું હતું, જેમાં યુવાનો અને મહિલાઓ આગળ આવી રક્તદાન કર્યું હતું. તો એક યુવાને તો અત્યાર સુધીમાં 12 વર્ષ રક્તદાન કરી માનવતાનું શ્રેષ્ઠ ઉદાહરણ પૂરું પાડ્યું હતું અને લોકોને રક્તદાન કરવા અપીલ કરી હતી. અમદાવાદના કટવાડા જીઆઈડીસી પાસે આવેલા કાકા પીવીસી તરફથી બ્લડ કેમ્પનું આયોજન કરાયું હતું. આ બ્લડ કેમ્પ યોજવા પાછળનું કારણ માત્ર એટલું જ હતું કે વર્ષે સંખ્યાબંધ થેલેસેમિયાગ્રસ્ત બાળકોને જરૂરી બ્લડ મળી રહે, જે માટે કંપનીના વર્કર અને સ્ટાફ દ્વારા 150 વધુ બ્લડ બોટલ ડોનેટ કરાઈ હતી. તો આ તરફ વડોદરાની એમએસ યુનિવર્સિટીના એનએસયુઆઈ વિદ્યાર્થી સંગઠન દ્વારા પેવિલિયનમાં એક સ્વાસ્થ્યલક્ષી ફ્રી મેડિકલ કેમ્પ યોજાયો. યુનિવર્સિટીમાં ભણતા વિદ્યાર્થીઓ માટે મેડિકલ કેમ્પ યોજવામાં આવ્યો. આ કેમ્પમાં 100 વધુ વિદ્યાર્થીઓએ પોતાનું મેડિકલ ચેકઅપ કરાવ્યું હતું અને તેમને તબીબો દ્વારા તપાસ કરીને જરૂરી દવા આપવામાં આવી હતી. પાટીલના સરદાર પટેલ રમત ગમત સંકુલ ખાતે મહિલાઓની અંડર 19 બાસ્કેટબોલની સ્પર્ધા યોજાઈ, જેનો શુભારંભ પાટણના કલેક્ટર સહિત અધિકારીઓએ કરાવ્યો હતો. આ સ્પર્ધામાં બહેનોની 26 ટીમોએ ભાગ લીધો હતો. ખેલાડીઓના અમદાવાદ રેસકોર્ટ પાટણવાસીઓમાં આકર્ષણનું કેન્દ્ર બન્યા હતા. ન્યૂઝ લાઈવથી આજે ગુજરાતમાં બસ આટલું જ. વધુ સમાચાર માટે જોતા રહો વીટીવી ન્યૂઝ ગુજરાતી. નમસ્કાર.